હેલો ફ્રેન્ડ્સ, આજે મારા કિચનમાં બની રહ્યો છે સોજીનો હલવો અથવા તો સોજીનો શીરો. તો સોજીનો શીરો બનાવવા માટે મેં સામગ્રી લીધી છે. તો એના માટે મેં લીધો છે 1 કટોરી ભરીને સોજી. તો એ સોજી મેં માપથી જ લીધી છે. બધી જ વસ્તુઓ મેં માપીને લીધી છે અને સોજી બારીક સોજી છે, ઝીણી. સાથે ઘી લીધું છે અને સાકર લીધી છે ખાંડની જગ્યાએ, અને ડ્રાયફ્રૂટ છે બદામ, કાજુ, દ્રાક્ષ અને ઇલાયચી. પાણી પણ લીધું છે, એ પણ માપીને લીધું છે. એને હું હવે એક સાઈડ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશ. ત્યારબાદ આપણે શીરાની પ્રિપરેશન ચાલુ કરીશું. તો એના માટે મેં લીધી છે કઢાઈ. કઢાઈમાં રેડીશું ઘી અને પછી એમાં એડ કરીશું બારીક સોજી. સોજી પણ મેં ઘીના માપ પ્રમાણે જ લીધી છે. 1 કટોરી ઘી છે તો 1 કટોરી મેં સોજી લીધી છે. હવે આપણે સોજીને અને ઘીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એને શેકવાની છે. તમે જ્યારે ઘઉંના લોટનો શીરો બનાવતા હોય અથવા તો બેસનનો શીરો બનાવતા હોય ત્યારે એને શેકવો વધારે પડે છે. સોજી જલ્દીથી શેકાઈ જાય છે, એટલે એને આપણે વારંવાર ફેરવતા રહેવાનું છે, હલાવતા રહેવાનું છે. આપણે જ્યારે સોજી એડ કરી ત્યારે ઘી ઓછું હોય એવું લાગતું હતું, પણ હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સોજી અને ઘી મિક્સ થઈ ગયા છે. તો આપણે એને ફેરવતા રહેવાનું છે. ત્યારબાદ હવે એમાં 1 ચમચી જેટલું બેસન નાખીશ. બેસનથી થોડો કલર પીળાશ પડતો આવે છે. તો સોજી અને ઘી એકદમ ગરમ છે એટલે બેસન પણ સારી રીતે શેકાઈ જશે. તો એને આપણે હલાવતા રહેવાનું છે, ફેરવતા રહેવાનું છે. કિનારા ઉપર લાગેલું હોય તો એને પણ આપણે તાવેતા વડે ઉખાડી લેવાનું છે. તો સરસ રીતે આપણી સોજી હવે શેકાવા લાગી છે. તો એમાં નાખી દઈશું ડ્રાયફ્રૂટ્સ, દ્રાક્ષ નાખીશું અને બદામ કાજુના એકદમ થોડા થોડા ટુકડા કરી અને એને પણ નાખી દઈશું. પહેલાં શેકી લેવા જોઈતા હતા પણ હું ભૂલી ગઈ છું. એને આપણે ઘીમાં પહેલાં શેકી લઈએ તો એ સારી રીતે શેકાઈ જાય છે. હવે પાણી પણ ગરમ થઈ ગયું છે અને સોજીનો કલર પણ બદલાઈ ગયો છે, એટલે કે સોજી હવે શેકાઈ ગઈ છે. તો પાણી અંદર એડ કરી દીધું. તો પાણીને ધીરે ધીરે રેડવાનું, કારણ કે એકદમ ગરમ હોવાથી હાથ ઉપર આવી શકે છે. હવે સોજીને શીરાને આપણે વ્યવસ્થિત રીતે હલાવતા રહેવાનું છે. ધીરે ધીરે સોજી બધું જ પાણી ઓબ્ઝર્વ કરી લેશે, એટલે શીરો એકદમ યોગ્ય માત્રામાં આવી જશે. એની જે થિકનેસ છે એ યોગ્ય થઈ જશે. તો સરસ રીતે આપણો સોજીનો શીરો તૈયાર થઈ જવાની કગાર પર છે. જોઈ શકો છો એકદમ જાણે કે કઢાઈમાં રમતો હોય એવું લાગે છે. હવે એમાં આપણે સાકર નાખી દઈશું. મેં સાકર લીધી છે, તમે ખાંડ પણ એડ કરી શકો છો. ખાંડનો વધારે પડતો ઉપયોગ કરતી નથી, એટલા માટે મેં સાકર લીધી છે. તો સાકર પીગળી જાય ત્યાં સુધી એને શેકતા રહેવાનું છે. હવે થોડી વાર માટે ઓછા ફ્લેમમાં એને ઢાંકી દઈએ. તો આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે. એને મેં સર્વ કરી દીધો છે. આવી રીતે તમે પીસ પણ પાડીને સર્વ કરી શકો છો. તો એ અલગ એક આઈટમ બની જાય છે અને બાળકોને પણ ખાવાની મજા આવે છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.